वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा सर्वकार्येषु सर्वदा। નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું વૈશાલી મેડમ પ્રણવ સેવા સંસ્થામાં તમારું સ્વાગત કરું છું। વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8માં પ્રકરણ 7 સંખ્યાનો અભ્યાસ કરીશું। વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત ભાષા જ્ઞાનની સાથે સાથે સંસ્કૃત સંખ્યાનું જ્ઞાન પણ જરૂરી છે। વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 7ની અંદર 1 થી 50 લગીની સંખ્યાઓનો અભ્યાસ કર્યો હતો। તો હવે આજે આપણે આ પ્રકરણ 7 સંખ્યા છે, તો આજે આપણે 1 થી 100 લગીની સંસ્કૃતની સંખ્યાનો અભ્યાસ કરીશું। સુરેશઃ અહો રમેશ કુત્ર ગચ્છતિ? સુરેશ પૂછે છે, અરે રમેશ, ક્યાં જાઓ છો? રમેશઃ આપણમ ગચ્છામિ। રમેશ કહે છે, હું દુકાને જાઉં છું। સુરેશઃ અહમ અપી આગચ્છામિ। સુરેશ કહે છે, હા, હું પણ આવું છું। રમેશઃ ભવાન કિમ કેત્રુમ ઇચ્છતિ? રમેશ પૂછે છે કે તમે શું ખરીદવા ઈચ્છો છો? સુરેશ અહમ ફલાની કેત્રુમ ઇચ્છામિ। સુરેશ કહે છે કે હું ફળો ખરીદવા ઈચ્છું છું। રમેશ પશ્યત તત્રેવઃ ફલ વિપણી અસ્તિ ચલતુ। રમેશ કહે છે, જુઓ, ત્યાં જ ફળોની દુકાન છે, ચાલો। સુરેશ પંચમયામ વિપણામ પકવાની ફલાની સંતિ। સુરેશ કહે છે, 5મી દુકાનમાં પાક્કા ફળો છે। રમેશ ભદ્રઃ આમ્ર ફલાનામ કિયત મૂલ્યમ। રમેશ પૂછે છે કે ભાઈ, આ કેરીઓની શું કિંમત છે? ફલ વિક્રેતા ફળ વેચનાર કહે છે, 50 શતક રૂપ્યાકાનામ દસમ ફલાની। ફળ વેચનાર કહે છે કે 50 રૂપિયાના 10 ફળો। રમેશઃ દ્વાદશ કદલી ફલાનામ। રમેશ પૂછે છે કે 12 કેળાનો શું ભાવ છે? ફલ વિક્રેતા ફળ વેચનાર કહે છે, 16 રૂપ્યાકાણી। ફળ વેચનાર કહે છે, 16 રૂપિયા। રમેશ ચતુર્ણા નારંગ ફલાનામ। રમેશ પૂછે છે કે 4 નારંગીનું શું છે? ફળ વિક્રેતા વિશંતિ રૂપ્યાકાણી। ફળ વેચનાર કહે છે કે 20 રૂપિયા। સુરેશ તહિ મય ત્રિશત કદલી ફલાની દદાતુ। સુરેશ કહે છે કે તો મને 30 કેળા આપો। રમેશ મહમ દ્વાદશઃ નારંગ ફલાની દદાતુ। રમેશ કહે છે કે મને 12 નારંગી આપો। સુરેશ કિયત મૂલ્યમ। સુરેશ પૂછે છે કે કેટલા રૂપિયા આપવાના? ફળ વિક્રેતા કદલી ફલાના 44। ફળ વેચનાર કહે છે કે કેળાના 40। નારંગ ફલાના ચ ષષ્ટિઃ। નારંગીના 60 રૂપિયા। રમેશઃ શતક રૂપ્યાકાણી સ્વીકરોતુ। રમેશ કહે છે કે 100 રૂપિયા સ્વીકારો। ફળ વિક્રેતા ભવતુ। ફળ વેચનાર કહે છે કે તમારો આભાર। વિદ્યાર્થી મિત્રો, હવે પેજ નંબર 36 ઉપર 1 થી 100 લગીની સંખ્યાઓ સંસ્કૃતમાં આપેલી છે, તેનો તમારે અભ્યાસ કરવાનો છે અને સુંદર રીતના તમારી નોટબુકમાં લખવાનું છે। વિદ્યાર્થી મિત્રો, આજે અહીં આ પ્રકરણ પૂર્ણ થાય છે। હવે પછીના પ્રકરણનો અભ્યાસ આવતા વિડીયોમાં કરીશું। તમારો આભાર।